વિદ્યાર્થી મિત્રો હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ આપે શાળાએ આવી શકતા નથી, તેથી સ્વીચી વિદ્યાલય દ્વારા ઓનલાઈન ક્લાસનું આયોજન કરવામાં આવે છે. ધોરણ એચકેજી વિષય અંગ્રેજી. આજે આપણે એ ટુ ઝેડ બોલીશું. એ ફોર એપલ, બી ફોર બોલ, સી ફોર કેટ, ડી ફોર ડોગ, ઈ ફોર એલિફન્ટ, એફ ફોર ફિશ, જી ફોર ગન, એચ ફોર હેન, આઈ ફોર આઈસ્ક્રીમ, જે ફોર જોકર, કે ફોર કાઈટ, એલ ફોર લાયન, એમ ફોર મંકી, એન ફોર મેશ, ઓ ફોર ઓરેન્જ, પી ફોર પેરોટ, ક્યુ ફોર ક્વીન, આર ફોર રોઝ, એસ ફોર સન, ટી ફોર ટાઈગર, યુ ફોર અમ્બ્રેલા, વી ફોર વાયોલિન, ડબ્લ્યુ ફોર વોચ, એક્સ ફોર ક્રિસમસ ટ્રી, વાય ફોર યાર, ઝેડ ફોર ઝીબ્રા. આવી રીતે તમે એલકેજીમાં એ ટુ ઝેડ એબીસીડી શીખીને આવ્યા છો. આજે આપણે એ અને બી ફોર લાઈનમાં કઈ રીતે લખવા તે શીખીશું. હવે એ ફોર એપલને ફોર લાઈનમાં લખવા માટે પહેલા વચ્ચેની લાઈનમાં એક ટપકું કરવાનું, ત્રીજી લાઈનમાં એક ટપકું કરવાનું, થોડી જગ્યા મૂકીને બાજુમાં બીજું ટપકું કરવાનું. હવે એ ફોર એપલના પહેલી લાઈનના ટપકાને ત્રીજી લાઈનના ટપકા સાથે જોઈન્ટ કરવાનું, એવી જ રીતે સામેની બાજુએ ટીકી કરીને જોઈન્ટ કરવાનું. હવે એ ખાસ ધ્યાન રાખવાનું, એ ફોર એપલનો વચ્ચેનો લીટો વચ્ચેની લાઈન ઉપર જ આવવો જોઈએ. હવે ઘણા વિદ્યાર્થી મિત્રો એ ફોર એપલ ફોર લાઈનમાં આવી રીતે લખતા હોય છે. આ ફોર લાઈનમાં એ ફોર એપલ સાચો કે થાય નહીં, સાચો એ ફોર એપલ પહેલી લાઈનમાં રહેવો જોઈએ, નીચેની લાઈનમાં જવો જોઈએ નહીં. એવી જ રીતે બી ફોર બોલ શીખીશું. પહેલી લાઈનમાં એક ટપકું કરવાનું, ત્રીજી લાઈનમાં એક ટપકું કરવાનું. હવે પહેલી લાઈનના ટપકાને ત્રીજી લાઈનના ટપકા સાથે જોઈન્ટ કરવાનું. હવે વળાંક કરવાનો, એવી જ રીતે નીચે બીજો વળાંક કરવાનો. ઘણા વિદ્યાર્થી મિત્રો બી ફોર બોલ પણ આવી જ રીતે લખતા હોય છે. આ બી ફોર બોલ સાચો કહેવાય નહીં, સાચો બી ફોર બોલ ફોર લાઈનમાં આવી રીતે લખાય. હવે આવી રીતે ફોર લાઈનમાં એ ફોર એપલ અને બી ફોર બોલ મેં તમને લખતા શીખવાડ્યું છે. આવી જ રીતે તમે ફોર લાઈન બુકમાં લખવાનો રહેશે.